માટે સારા સમાચાર આવી રહ્યા છે। રાજ્યની જીવાદોરી સમાન નર્મદા ડેમ સિઝનમાં પહેલીવાર 131 મીટર નજીક પહોંચી ચૂક્યો છે। નર્મદા ડેમની સપાટી 130.98 મીટર નોંધવામાં આવી છે, જ્યારે કે ડેમની મહત્તમ સપાટી 138.67 મીટર છે। આપને જણાવી દઈએ કે ડેમમાં 3 કલાકમાં સરેરાશ પાણીની આવક 52,025 ક્યુસેક છે, જ્યારે હાલ ડેમમાં 22,119 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે। તો બીજી બાજુ રિવરબેડ પાવર હાઉસમાંથી નદીમાં 44,356 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે। ઉલ્લેખનીય છે કે 24 કલાકમાં ડેમના પાણીની સપાટીમાં 15 સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે।